પતિ બાપા જય અંબેમાં મિત્રો આજે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ છે, 8 માર્ચ છે. તો આપણે વુમન કે મહિલા માટે આપણે કંઈક બોલી, થોડું ઘણું મને જેટલું યાદ છે એટલું હું બોલું છું. મહિલા માટે તો જે બોલું એટલું ઓછું છે, કેમ કે મહિલા છે તો બધું છે. શક્તિની રૂપ નારી જ છે મિત્રો, અને એ મા જગદંબાએ શક્તિનું રૂપ મા જગદંબાએ જ દીધું છે. અને કહે છે કે આપણે જ્યારે સ્ત્રી શબ્દ સાંભળીએ એટલે આપણે એમ થાય, મનમાં એમ થાય કે એક માયાળુ માતા યાદ આવી જાય છે, એક વહાલી બેન યાદ આવી જાય છે, એક સાચી સાથી આપણી પત્ની યાદ આવી જાય છે, અને એક પ્રેમાળ દીકરી પણ યાદ આવી જાય છે. એ ચહેરો આવે છે યાદ. અને એક સ્ત્રી માત્ર એટલું જ નથી કે સ્ત્રી શક્તિનું બીજું નામ. સ્ત્રી બધું ધારે તો કરી શકે છે. સ્ત્રી આકાશમાં વિમાન બી ચલાવી શકે છે, ને પ્લેન બી ચલાવી શકે છે, ને ટ્રેન બી ચલાવી શકે છે. સ્ત્રી બધું કરી શકે છે મિત્રો. અને સ્ત્રી એક ઘરની 4 દિવાલમાં નથી, 4 દિવાલને પોતે ઘર બનાવી દે છે, અને આકાશની ઊંચાઈ પણ આંબી શકે છે. અને સ્ત્રી રસોડાના મસાલાની સુગંધ બી બની શકે છે. અને સ્ત્રી બેડરૂમનો નિર્ણય લીધો હોય તો પોતે એ બેડરૂમમાં નીડર બી બની શકે છે મિત્રો. અને જે ચાહે એ સ્ત્રી બની શકે છે. અને સહનશીલતાની એ નબળાઈ નથી, એની તાકાત છે. અને કહે છે કે સહનશીલતાની નબળાઈ નથી મિત્રો, એની તાકાત છે. અને સ્ત્રી એટલું, એમના માટે આપણે ઘણું કંઈ એટલું ઓછું છે, કેમ કે સ્ત્રી એક આપણી ઓળખ બી સ્ત્રીનું રૂપે છે. અને આપણે સપના લીધા હોય, સપના પૂરા કરવા માટે બી આપણે સ્ત્રી જાતિને સપોર્ટ આપવાનો છે, સ્ત્રી જાતિને હેલ્પ કરવાની છે. અને કોઈ નબળું હોય એની સાથે સપોર્ટ આપી અને એની સાથે હેલ્પ કરી તો આપણે સ્ત્રી જાતિનો અવતાર લીધો છે, એ મૂલ્ય કહેવાય મિત્રો. સ્ત્રી જાતિને મારા તરફથી તો કહું છું કે સ્ત્રી નારી જાતિને બધું તમારી અંદરની રહેલી શક્તિ હોય ને એ તમે બતાવો અને કહો. અને મિત્રો, અને કોઈ પોતાનો ખરાબ વ્યક્તિ કોઈ તમારી પાછળ હોય, આ તે હોય, તો એનો અવાજ ઉઠાવો. અને સ્ત્રીનો, નારી જાતિને, નારીનો સપોર્ટ આપો મિત્રો. જો નારી જાતિનો મારો વુમન ડેનો જો વિડીયો સારો લાગ્યો તો શેર કરજો મિત્રો. ખૂબ ખૂબ ધન્યવાદ છે. અને હરેક વુમનને, મારા સ્ત્રી જાતિ, હરેક નારીને મારા વુમન દિવસની શુભકામના છે મિત્રો. સ્ત્રી જાતિ નબળી નથી, મા જગદંબાનો અવતાર છે. ખૂબ ખૂબ ધન્યવાદ છે, ખૂબ ખૂબ આભાર છે મિત્રો. મારો વિડીયો સારો લાગે તો શેર કરજો. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર. જય અંબે માં.